નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ બે વિષય ગણિત ગમ્મત પાઠ ત્રણ તમે કેટલું ઊંચકી શકો, પાઠ તમે કેટલું ઊંચકી શકો. આપણે અગાઉ બે પાઠ ભણી ગયા, લાંબુ અને ગોળ, જૂથમાં ગણવું, એ બે પાઠ આપણે ભણી ગયા. હવે આજે આપણે એ શીખીશું તમે કેટલું ઊંચકી શકો. તો તમે કેટલું વજન ઊંચકી શકો, તમારી મમ્મી કેટલું ઊંચકી શકે, પપ્પા કેટલું વજન ઊંચકી શકે, તમારો ભાઈ કેટલું વજન ઊંચકી શકે, અહીંયા આપણે કેટલું વજન ઊંચકી શકીએ તેના વિશે અભ્યાસ કરવાનો છે. તો અહીંયા આપણને એક કદેરાની વાત કરવામાં આવી છે. તો ચાલાક ગધેડો અને તેની ભારે ગુણ કોથળો. ચાલાક ગધેડો હતો હોશિયાર, ચાલાક એટલે હોશિયાર ગધેડો, અને તેને ભારે ગુણ એટલે કોથળો. કોથળો ઉંચકવા માટે તેને ગુણ મીઠાણી ગુણનો કોથળો ગધેડાને લાવા લઈ જવા માટે ઉપયોગ કરતા હતા. તો આપણે એની વાર્તા અહીંયા સાંભળીએ. સંદેશ પાસે એક ગધેડો છે. તો સંદેશ પાસે એક ગધેડો હતો, તે તેની પીઠ પર મીઠાથી પૂરેપૂરો ભરેલો કોથળો ઉપાડે છે. તેની પીઠ ઉપર મીઠાથી પૂરેપૂરો ભરેલો કોથળો ઉપાડે છે. બજાર જવાના રસ્તામાં તેમને એક નદી પસાર કરવી પડે છે. તમને ચિત્રમાં આપ્યું છે નદી. તો બજાર જવા માટે, મીઠાનું બજાર જવા માટે તેઓ મીઠા એક નદી પસાર કરવી પડે છે. એક દિવસ નદી પસાર કરતી વખતે ગધેડો લપસી ગયો અને નદીમાં પડ્યો. એક દિવસ ગધેડો આ નદીમાં લપસી ગયો, આ ગધેડો એટલે નદીમાં પડી ગયો, લપસ્યો એટલે નદીમાં પડી ગયો. જ્યારે તે ઊભો થયો ત્યારે પીઠ પરનો કોથળો ખૂબ હલકો લાગ્યો. એ લપસી ગયો પાણીમાં, એટલે એની પીઠ પર હતું મીઠાનો કોથળો. નદીમાં પડ્યો એટલે પાણીમાં તો મીઠું ઓગળી જાય, એટલે મીઠા પીઠ પરનો કોથળાનું વજન હલકું થઈ ગયું, વજન ઓછું થઈ ગયું. હલકું એટલે ઓછું થઈ ગયું વજન. તમે વિચારો કે કોથળો કેમ હલકો થયો હશે, કોથળો કેમ હલકો થઈ ગયો. મેં તમને કહ્યું ને મીઠું પાણીમાં ઓગળી જાય એટલે તેનું વજન ઓછું થઈ જાય. ગધેડો ઘણો રાજી થઈ ગયો, ગધેડો ખૂબ જ ખુશ થઈ ગયો, રાજી થઈ ગયો. હવે તેને યુક્તિ સૂજી એને વિચાર્યું, હવે યુક્તિ કરી કે હું હવે આવું કરીશ. યુક્તિ સૂજી. બીજા દિવસે ચાલાક ગધેડાએ નદી પસાર કરતી વખતે ડૂબકી મારવાનું નક્કી કર્યું. એને હવે વિચાર્યું યુક્તિ સૂજીથી કે હવે હું બીજા દિવસે, ચાલાક ગધેડો એટલે હોશિયાર ગધેડો હતો, એને નદી પસાર કરતી વખતે ડૂબકી મારવાનું નક્કી કરી લીધું. આ વખતે સંદેશ ગધેડાની યુક્તિ સમજી ગયો. ગધેડાની યુક્તિ સંદેશ, જે માલિક હતો ગધેડાનો, એ સમજી ગયો. હું મારે તેને પાઠ ભણાવવો પડશે. સંદેશને ખબર પડી જાય એની યુક્તિ, એટલે સંદેશ કે મારે હવે એને પાઠ ભણાવવો પડશે. આ બીજા દિવસે સંદેશે કોથળામાં મીઠાની જગ્યાએ ગરમ કપડાં ભર્યા. સંદેશને એની યુક્તિ ખાવા પડી જાય, એની ચાલાકી ખાવા પડી જાય, એટલે સંદેશે એને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. અને તે એને બીજા દિવસે સંદેશે શું કર્યું, મીઠાની જગ્યાએ કોથળામાં ગરમ કપડાં ભર્યા. તમે જે શિયાળામાં ગરમ કપડાં પહેરો, સ્વેટર ને એવું, એ કપડાં ભર્યા. હવે જ્યારે ગધેડો નદીમાં ડૂબકી મારશે ત્યારે શું થશે, કેમ. હવે ગરમ કપડાં ભર્યા કોથળામાં, એટલે હવે જ્યારે ગધેડો નદીમાં ડૂબકી મારશે ત્યારે શું થશે.
તમને ખબર પડી, ગરમ કપડાં પાણીવાળા થાય, પાણીમાં નદીમાં પલળે, તો ગરમ કપડાનું વજન વધી જાય કે ઘટે? તમે વિચારો. તમને ના ખબર હોય તો તમારી મમ્મીને પૂછજો કે ગરમ સ્વેટર તમને સૂકું હોય ત્યારે હલકું લાગશે, તમારો બ્લેન્કેટ ગરમ એ પણ તમે આમ સૂકેલો હોય તો તમને વજન ઓછું લાગશે, જ્યારે તમે એને પલાળશો પાણીમાં તો એનું વજન વધી જશે. એટલે ગરમ કપડાં જો પાણીમાં પાણીવાળા થાય ભીના તો એનું વજન વધી જાય. એટલે ગધેડાએ નદીમાં ડૂબકી મારી એટલે ગરમ કપડાનું વજન વધી ગયું અને ગધેડો થાકી જાય. વજન વધી જાય એટલે વજન ઉંચકવું પડે એટલે ગધેડો થાકી જાય. એટલે ના કીધું નદીમાં ડૂબકી મારશે ત્યારે શું થશે? તો કોથળામાંનું વજન વધી જશે. નાના બાળકોમાં જ્યારે વાંચન કૌશલ્ય પૂરેપૂરું ના વિકસ્યું હોય તેવા સમયે શબ્દ સાથે ચિત્રો દ્રશ્ય સાધન તરીકે કામ આવે છે. નાના છોકરાઓમાં વાંચન લેખન ના વિકસ્યું હોય એ માટે તમને આ ચિત્રો સાથે વાર્તા મૂકવામાં આવી છે. એટલે તમને થોડી દ્રશ્ય સાધનો હોય એટલે તમને થોડી કૌશલ્ય આપ્યું છે. એ દ્રશ્ય સાધનો ચિત્રો સાથે તમને વાર્તા આપી છે એટલે બાળકોને થોડી ખબર પડે કે આ વસ્તુ આ વાર્તા આ કહેવા માગે છે. બાળકો પણ શબ્દ સાથેના ચિત્રોનો આનંદ માણી શકે અને આ શબ્દ ચિત્ર હોય શબ્દ સાથેના ચિત્રોનો આનંદ માણી શકે અને છોકરાઓને આ ચિત્રો આપ્યા હોય એટલે એમને ગમે, એમને મજા આવે. તો આપણે આગળ જોઈશું વિદ્યાર્થી મિત્રો. રાજુને ચીચવાની સવારી કરવી છે. રાજુને શું કરવું છે? ચીચવાની. તમે બગીચામાં ગયા હશો તો આવા ચીચવા જોયા હશે. એક સાઈડ હલકું અને એક સાઈડ ભારે વ્યક્તિ બેસે તો ચીચવાની સવારી કરી શકાય. તો રાજુને ચીચવાની સવારી કરવી છે. રાજુને ચીચવાની સવારી કરવા મિત્રની જરૂર છે. તો રાજુને ચીચવાની સવારી કરવા બંને વજન સરખા જોઈએ ને, એક ભારે ને એક હલકો એવું જોઈએ. તો આપણે જોઈએ રાજુને ચીચવાની સવારી કરવી તો મિત્રની જરૂર પડે ને. તમારે ચીચવાની સવારી કરવી હોય તો સામે મિત્રની જરૂર પડે. એક ઊંચું નીચું થાય. તો રાજુની મદદ કરવા રાણી આવે છે. રાજુની મદદ કરવા કોણ આવે છે? રાણી. હજુ પણ રાજુ ચીચવાની સવારી કરી શકતો નથી. કેમ? રાજુ ભારે છે અને રાણી હલકી હશે એટલે ચીચવાની સવારી કરી શકે નહીં. બંનેનું વજન સરખું આવવું જોઈએ, એક હલકું ને એક ભારે ના હોવું જોઈએ, બંને સરખું આવવું જોઈએ. તમે તેનું કારણ કહી શકશો? સાચા જવાબ ફરતે ગોર કરો. રાજુ રાણી કરતા ભારે, રાજુ રાણી કરતા ભારે હતો. હલકો છે તો રાજુ રાણી કરતા ભારે છે. અસલમ તેની મદદ કરવા આવે છે. ચિત્ર તરફ જુઓ. અસલમ હવે એની રાણી અને અસલમ બે નાના નાના એટલે રાજુ જેટલું વજન બંનેનું થઈ જાય એટલે ચીચવાની સવારી થઈ શકે. રાણી નાની હતી એટલે એનું વજન ઓછું હતું અને રાજુનું વજન ભારે હતો. એટલે આપણે આવું ગોર કર્યું ને, આવું ગોર કરવાનું. અસલમ તેની મદદ કરવા આવે છે. ચિત્ર તરફ જુઓ. અસલમ તેની મદદ કરવા આવે, ચિત્ર આપણે જોયું. તમે કહી શકશો કે ચીચવો કેમ બીજી તરફ નમ્યો? રાજુએ રાણી અને અસલમના કરતાં ભારે હલકો છે. રાજુ અને રાણી અસલમ કરતા ભારે છે કે હલકો? હવે રાણી અને રાજુનું વજન હોય એટલે વજન વધી જાય અને રાજુ હલકો થઈ જાય એટલે ચીચવો રાજુ અને રાણી તરફ નમે અને રાજુ ઊંચો થાય. જે સાઈડ વજન વધારે હોય એ વજન નીચું થાય અને હલકું વજનવાળું ઉપર જાય, ચીચવો ઊંચો જાય. ને વજન વધારે હોય એ નીચો ચીચવો જાય.
આનું વજન વધારે બંનેનું થઈ ગયું એટલે આ નીચું થયું અને આનું ઓછું થઈ ગયું એટલે આ ઊંચો થયો ચીચો, બરોબર ને? મને એક યુક્તિ સૂજી, હું મારું દફતર મારી સાથે રાખીશ. અને કહ્યું રાજુએ, હવે હું મારું દફતર મારી સાથે રાખીશ. અમને ચીચવાની સવારી કરવાની મજા આવે છે, અમને ચીચવાની સવારી કરવાની મજા આવે છે. ભારે અથવા હલકું, શું ભારે છે અને શું હલકું છે એના વિશે આપણે અહીંયા જોવાનું છે. ઉદાહરણ જુઓ, આપેલા બે વસ્તુમાંથી કઈ વસ્તુ તરફ ચીચો નમે નીચે જશે? આપણને બે વસ્તુઓ આપી છે, એમાંથી ચીચો કઈ બાજુ નીચે નમશે, નીચે જશે એ બતાવવાનું છે. ઉદાહરણ જુઓ, આપેલી બે વસ્તુમાંથી કઈ વસ્તુ તરફ ચીચો નીચે જશે? જે વસ્તુ તરફ ચીચો નમશે એ સ્થાન આપણે બતાવ્યું છે. તો અહીંયા શું છે, આ વધારે ભારે છે તરબૂચ, એટલે તરબૂચ મોટું છે, આને નાનું છે ટામેટું, બરાબર? એટલે એ ના આવે, સૌથી વજન વધારે હોય એ ચીચો નમે નીચો જાય, એટલે અહીંયા આપણે જોડે એન કર્યું છે ને અહીંયા આર્યું આવશે, આ ઊંચું થાય. તો આપણે વધારે ભારે વસ્તુને ચીચવા પર યોગ્ય સ્થાને દસાવો, વધારે ભારે વસ્તુને આપણે ચીચવા પર યોગ્ય સ્થાને દસાવો. આપણે તો બંને દસાવવાના, આપણને બંને પરીક્ષામાં દસાવવાના આવશે, એટલે હું તમને બંને શીખવાડું છું, બરોબર? આમાં ભારે, વધારે ભારે વસ્તુને ચીચવા પર યોગ્ય સ્થાને દસાવો, પણ આપણે આવી રીતે બંને સ્થાને. તો માટલું અને ગ્લાસ, શું આપ્યું છે? માટલું અને ગ્લાસ અથવા બોટલ, બોટલ શેરીએ. તો માટલાનું વજન વધારે હોય તો માટલાનું વજન વધારે હોય એટલે ચીચવો નીચો જાય, અને બોટલ હલકી હોય એટલે ઊંચો થાય. આવી રીતે જોઈન કરવાનું, વજન વધારે હોય નીચું જાય અને ઓછું હોય એ ઊંચું થાય. પછી બે ગ્લાસ અને એક કપ, તો બે ગ્લાસનું વજન વધી જાય એટલે આ ચીચવો નીચો જાય અને આ ઊંચો જાય. પછી એક કપ, એક ટપ છે ટમ્બલર અને ડોલ છે, તો ડોલનું વજન વધારે હોય તો ડોલ વજન વધારે હોય તો આ નીચું થાય અને આ ટમ્બલર ઊંચું થાય ચીચવો. હલકી વસ્તુને રંગો, અહીંયા આપણે હલકી વસ્તુને રંગ કરવાનો છે. તો અહીંયા આપણને આપ્યું છે અમ્મા, ટેનિસ દડો અને ફૂટબોલ, ટેનિસ દડો અને ફૂટબોલનું આપણને ચિત્ર આપ્યું છે. તો આમાંથી ટેનિસ બોલ હલકો છે કે ફૂટબોલ? તો આ બંનેમાંથી ફૂટબોલ વજનમાં ભારે છે, આપણે હલકી વસ્તુને રંગવાની છે, તો ટેનિસ બોલને અહીંયા આપણે રંગ કરવાનો છે, અહીંયા આને રંગ કરવાનો છે. બમાં દફતર અને કંપાસ આપ્યું છે, તો વજન કોનું વધારે હોય તમને ખબર હશે, દફતરનું વજન વધારે હોય, તમે લઈને જતા હશો સ્કૂલમાં એટલે ખબર જ હોય કે દફતરનું વજન વધારે હોય અને કંપાસનું વજન ઓછું હોય. આપણે હલકું, હલકું એટલે ઓછું વજનવાળું, એટલે કંપાસને રંગ કરવાનો છે. ઓછા વજનવાળાને કીધું આપણને, હલકી વસ્તુને એટલે ઓછું વજન, એટલે કંપાસને રંગ કરવાનો આપણે અહીંયા. સોટું વાંદરો અને ગાજર, સોટું વાંદરો અને ગાજર વિશે એક વાત કરવામાં આવી છે, તે આપણે જોઈએ. ચીકી અને મીકી સસલાએ એક ઠેલો જોયો, ચીકી અને મીકી સસલાએ એક ઠેલો જોયો, તેમાં ગાજર હતા. એક આ ઠેલો જોયો એમાં શું હતું, ગાજર દેખાય છે. ચીકી અને મીકીએ એક આ ઠેલો જોયો એમાં ગાજર હતા. ચીકી અને મીકી ઝઘડવા લાગ્યા, ચીકી અને મીકી ઝઘડવા લાગ્યા, એક થેલામાં ગાજર હતા એટલે ચીકી અને મીકી ગાજર લેવા માટે ઝઘડવા લાગ્યા.
ગાજર ખાવા માટે પેલો કે હું વધારે લઉં અને પેલો કે હું વધારે લઉં, એ માટે ચીકી અને મીકી ગાજર લેવા માટે ઝઘડવા લાગ્યા. ના હું મોટો છું તેથી હું મોટા ગાજર લઈશ, શું કહેવા લાગ્યા સસલો ચીકી અને મીકી. મીકી કે ચીકી કે હું મોટો છું એટલે હું મોટા ગાજર લઈશ, હું મોટા ગાજર લઈશ કે હું મોટા ગાજર લઈશ, હું મોટા ગાજર લઈશ. છોટો વાંદરો તેમની મદદે આવ્યો. ચીકી કે હું મોટો છું એટલે હું મોટા ગાજર લઈશ, એટલે છોટું વાંદરો તેમની મદદે આવ્યો. અમે બંને આ ગાજરના સરખા ભાગ પાડવા, એટલે હું તમને મદદ કરું. વાંદરો કહેવા લાગ્યો ચીકી અને મીકી સસલાને કહેવા લાગ્યો કે હું તમને મદદ કરું. અમે બંને આ ગાજરના સરખા ભાગ પાડવા ઈચ્છીએ છીએ. અમે બંને શું કરવા માગીએ છીએ? ગાજરના સરખા ભાગ પાડવા ઈચ્છીએ છીએ, માગીએ છીએ. પરંતુ કેટલાક ગાજર મોટા અને કેટલાક નાના, એમ નાના અમે શું કરીએ? એટલે કહેવા લાગ્યા બે મીકી અને ચીકી સસલો કહેવા લાગ્યો કે આ ગાજર અમુક કેટલાક મોટા છે અને કેટલાક નાના છે, અમે હવે શું કરીએ? છોટું વાંદરો તેમને મદદ કરવા કશુંક લાવ્યો. છોટું વાંદરો ચીકી અને મીકી વાંદરાને મદદ કરવા માટે એ શું લાવ્યો છે? ટવાજવું. શું લાવ્યો હોય? ટવાજવું. તો આવી રીતે ટવાજવું દોડી દેવાનું, ખબર પડી? આવી રીતે ટવાજવા દોડી લેવાના. તો છોટું વાંદરો ટવાજવા લાવ્યો અને બંનેને સરખા ભાગે ગાજર વેચી આપ્યા. ચીકી અને મીકીની મદદ કરવા માટે છોટું વાંદરાએ શું વાપર્યું તે વિચારો. તેનું ચિત્ર વાંદરાના હાથમાં દોરો. મેં તમને બતાવ્યું ને કે વાંદરો શું લાવ્યો? ટવાજવું. તો મેં તમને મીકી વાંદરા છોટું વાંદરાના હાથમાં તમને મેં અહીંયા ચિત્ર બતાવ્યું ને ટવાજવાનું. તો અહીંયા તમારે અહીંયા આવી રીતે એક ટવાજવું દોરવાનું. આવી રીતે તમે દોરી દેશો ને, આવી રીતે ટવાજવું બનાવવાનું, બરાબર ને? આવી રીતે ટવાજવું બનાવી દેવાનું ચિત્રમાં અહીંયા. તો મીકી વાંદરો એક ટવાજવું, છોટું વાંદરો એક ટવાજવું લાવ્યો. તો વાંદરાના હાથમાં આપણે ટવાજવું દોરવાનું, આપણે દોર્યું, મેં તમને બતાવ્યું એ રીતે ટવાજવું દોરી દેવાનું. શોધો તમારા માતા પિતા તમારા પરિવાર માટે ગાજર ખરીદે છે. એકવાર ઉપયોગ માટે તેઓ કેટલા ગાજર ખરીદે છે? તમારા માતા પિતા તમારા પરિવાર માટે ગાજર લાવે છે, ખરીદે છે. એકવાર ઉપયોગ માટે તેઓ કેટલા ગાજર ખરીદે છે? જેવો તમારો પરિવાર હોય એ પ્રમાણે ગાજર ખરીદે. અમે ત્રણ ચાર વ્યક્તિ હોય તો 500 ગાજર ખરીદીએ છીએ. જો ગાજરનો હલવો બનાવવો હોય તો કિલો ગાજર આપણે ખરીદી શકીએ છીએ. શાકભાજી વેચનાર ગાજરને કેવી રીતે તોલે છે? શાકભાજી જે વેચે છે એ ગાજરને કેવી રીતે તોલે છે? વાજવા વડે. તમે મમ્મીના સાથે શાક માર્કેટ તો ગયા હશો ને, તો શાકવાળો વજન કેવી રીતે કરે છે, વાજવામાં વજન કરે છે એ તમે જોઈ જશે. એટલે તમને ખબર છે કે શાકભાજીવાળો વેચનાર વ્યક્તિ ગાજરને કેવી રીતે તોલે છે. ના ખબર હોય તો આ COVID-19 જાય એ પછી તમે તમારી મમ્મી સાથે શાક માર્કેટમાં જવાનું અને જોવાનું કે શાકવાળો શાકભાજીવાળો વેચનાર છે એ શાકને કેવી રીતે તોલે છે, બરાબર ને? જોશો ને તમે, ખબર પડશે ને? ના ખબર હોય અમુક તો ગયેલા જ હશે એટલે ખબર જ હશે કે કેવી રીતે તોલે, બરાબર ને? તમે ટવાજવું જોયું હશે. તો આગળ જોઈએ વિદ્યાર્થીઓ મિત્રો, સિમરન કેટલું ઉચકી શકશે? સિમરન કેટલું ઉચકી શકશે એ આપણે જોઈએ. તો સિમરન કેટલું ઉચકી શકશે?
સિમરનના પિતાજીને તેમના ઘરના સ્ટોર રૂમમાંથી કેટલીક વસ્તુઓ રસોડામાં મૂકવી છે. સિમરનના પિતાજીને સ્ટોર રૂમમાંથી અમુક કેટલીક વસ્તુઓ છે એ રસોડામાં મૂકવી છે. તો સિમરન તેના પિતાજીને મદદ કરવા ઈચ્છે છે. તો સિમરન તેના પિતાજીને મદદ કરવા ઈચ્છે છે. તો સિમરન સ્ટોર રૂમમાંથી કેટલું વજનવાળી વસ્તુ તે રસોડામાં મૂકી શકશે? તો સિમરન અનુમાન કરવાનું છે આપણે. તો આપણે અનુમાન કરવાનું છે સિમરન કયો ઠેલો ઉચકી શકશે તેનું અનુમાન કરો. તો આપણે અનુમાન કરવાનું છે સિમરન કેટલો વજનવાળો ઠેલો ઉચકી શકશે. એ હું તમને એમનો સ્ટોર રૂમ બતાવું, એમાં કઈ કઈ વસ્તુ સિમરન ઉચકી શકશે. તો આ સ્ટોર રૂમ છે, એમાંથી સિમરન કઈ કઈ વસ્તુ ઉચકી શકશે એ આપણે જોવાનું છે. એક તો 1 કિલો મીઠું, 2 કિલો ખાંડ, 2 કિલો તેલ, 1 કિલોગ્રામ ઘી, આ વજન સિમરન ઉચકી શકશે. હવે બીજું જોઈએ આપણે કોણ શું ઉચકી શકશે તેનું અનુમાન કરો. કોણ શું ઉચકી શકશે એનું આપણે અનુમાન કરીએ. તેના પિતાજી શું ઉચકી શકે? એક તો 5 કિલો ચોખા ઉચકી શકે એના પિતાજી, પછી તેલનો ડબ્બો ઉચકી શકે, પછી ખાંડ 10 કિલો ખાંડ ઉચકી શકે, એ બધું સિમરનના પપ્પા ઉચકી શકે. હવે તેની માતા કેટલું વજન ઉચકી શકે? એક તો 5 કિલો લોટ ઉચકી શકે એની મમ્મી, પછી 5 કિલો ચોખા ઉચકી શકે, એ બધું એની મમ્મી ઉચકી શકે. તેની નાની બહેન શું ઉચકી શકે સિમરનની? તો 1 કિલોગ્રામ મીઠું, કિલોગ્રામ વાળું હોય વસ્તુ એ એની બહેન, નાની બહેન ઉચકી શકે. અને નાની બહેન તો સાવ નાની છે, તો એ કેટલું વજન ઉચકી શકે? તો 500 ગ્રામ ઉચકી શકે. મીઠું તો ઉચકી જ શકે, 1 કિલોગ્રામ મીઠું ઉચકી શકે. કિલોગ્રામ વાળી વસ્તુ તે નાની બહેન ઉચકી શકે. શું સિમરન કોઈ પણ 2 થેલા એક સાથે ઉચકી શકશે? જો હા હોય તો કયા કયા? તો 1 કિલોગ્રામ મીઠું અને 1 કિલોગ્રામ ઘી. સિમરન કઈ કઈ વસ્તુ ઉચકી શકે એકી સાથે? 1 કિલોગ્રામ મીઠું અને 1 કિલોગ્રામ ઘી, એ બંને વસ્તુ એક સાથે સિમરન ઉચકી શકે, 2 કિલો ઉચકી શકે. તમે કયો ઠેલો ઉચકી શકશો અનુમાન કરો. તમે કયો ઠેલો ઉચકી શકશો? તો 2 કિલોગ્રામ ખાંડ. શું ઉચકી શકશો? 2 કિલોગ્રામ ખાંડ. પછી આપણને એક કીડી આપી છે, હું મારા કરતા ભારે ખાંડનો દાણો ઉચકી શકું છું. કીડી શું કહે છે? હું મારા કરતા ભારે ખાંડનો દાણો ઉચકી શકું છું. આપેલા પ્રાણી પક્ષીના ચિત્રને તે ઉચકી શકે તેવા વજનના ચિત્ર સાથે યોગ્ય રીતે જોડો. અહીંયા પ્રાણી અને પક્ષીઓ આપે છે અને જે એ ચિત્રમાં તમને બતાવવામાં આવ્યું છે એ કેટલું વજન ઉચકી શકે એની સાથે આપણે જોડવાનું છે. તો પહેલું પંખી આપ્યું છે, તો પંખી શું ઉચકી શકે આકાશ? તો પાંદડું. તો અહીંયા પાંદડા સાથે આને જોઈન કરવાનું, પાંદડા સાથે અહીં આપણે જોઈન કરવાનું. પછી હાથી, તો હાથી સૂંઠ વડે શું ઉચકી શકે? લાકડા. તો એ લાકડા જોડે જોઈન કરવાનું. તો ગધેડો, તો ખાંડ. મીઠું નહીં આખી કોથળો ગુણ ઉચકી શકતો હતો ગધેડો, એટલે અહીંયા ખાંડ આવશે, ખાંડનો કોથળો આવશે. પછી અહીંયા કૂતરો, તો કૂતરો બોલ. શું આવશે? બોલ. મોંમાં ઘાલીએ ક્યાં કૂતરો? બોલ છે ને, મોંમાં ઘાલીને કૂતરો લાવી શકે એટલે કૂતરો બોલ ઉચકી શકે. તો કૂતરાને બોલ સાથે જોડવાનો છે. અહીંયા આપણું પાઠ ટ્રેન પૂરો થાય છે. આપણે સાધ્યમાં અમુક પરીક્ષા લક્ષી જોવાય એવું છે તેવું સાપોથી આપણે જોઈ લઈએ. તો અહીંયા આપણું છે નીચેની વસ્તુઓ માટે
આપેલ ચોરસમાં ભારે માટે ખરું અને હલકી વસ્તુ માટે આપણે ભાવ ખોટાની નિશાની કરવાની છે. જે વજનમાં ભારે હોય એમાં ખરું કરવાનું, ભારે હોય એમાં ખરું કરવાનું અને હલકું હોય એમાં ખોટાની નિશાની કરવાની છે. તો સોય અને તલવાર એમાંથી કઈ વજનમાં ભારે હોય? તો તલવાર. તો આપણે ખરાની પહેલાં નિશાની કરશું ભારે વસ્તુમાં અને પછી હલકી તો ખોટું. પછી બોલ અને લકોટી. બોલ અને લકોટીમાંથી કઈ વસ્તુ ભારે હોય? તો વધારે ભારે બોલ હોય તો સાચું કરીશું અને હલકું હોય એમાં ખોટું. પછી દફતર અને કંપાસ. તો દફતર વધારે વજનમાં હોય તો દફતર ભારે હોય તો અહીંયા ખરાની નિશાની અને હલકું હોય એમાં ખોટું, કંપાસ હલકો હોય. સૂટ અને શર્ટ. તો સૂટનું વજન કોટનું વજન વધારે હોય, કોટ છે કોટનું વજન વધારે હોય અને શર્ટનું વજન હલકું હોય એટલે ખોટા નિશાની. એ નારંગી અને તરબૂચ. તો વધારે વજન કોનું હોય? તરબૂચનું. અને નારંગીનું વજન ઓછું હોય એટલે ખોટાની નિશાની. પછી ઓશિકું અને ચટાઈ. તો ઓશિકાનું વજન વધારે હોય એટલે એ ખરાની નિશાની અને આજે ખોટાની નિશાની. પછી બટન અને ટાયર. તો ટાયરનું વજન વધારે હોય તો ખરાની નિશાની અને બટનનું વજન ઓછું હોય એટલે ખોટાની નિશાની. લેપટોપ અને મોબાઈલ. તો લેપટોપનું વજન વધારે હોય એટલે ખરાની નિશાની અને મોબાઈલનું વજન ઓછું હોય એટલે ખોટાની નિશાની. ગ્લાસ અને વોટર બેગ. તો વોટર બેગનું વજન વધારે હોય તો આમાં ખરાની નિશાની અને ગ્લાસનું વજન ઓછું હોય એટલે અહીંયા હલકું હોય એટલે ખોટાની નિશાની. પછી તમારે પરીક્ષામાં આવું પૂછાશે, ચિત્રમાં ચિત્ર આપ્યા હશે અને અહીંયા આપણે આવી રીતે જોઈન્ટ કરવાના છે. તો તરબૂચનું વજન વધારે હોય એટલે ચીચવા નીચા જાય અને નારંગીનું વજન ઓછું હોય એટલે ચીચવું ઉપર જાય. આ ચિત્રમાં આપણને ઉદાહરણમાં બતાવ્યું છે. તો આપણે હવે જોઈએ માટલી અને બોટલ. તો માટલીનું વજન વધારે હોય એટલે ચીચવો નીચો જાય એટલે આ નીચું, આ નીચેની સાઈડ નીચું થાય, વજન વધારે હોય એટલે અહીંયા કરીશું અને અહીંયા નીચે ચીચવો જાય તો અહીંયા નીચે જોઈન કરીશું. અને બોટલ ઊંચી જાય, હલકું વજન એટલે આ ચીચવો ઊંચો થાય એટલે અહીંયા આપણે જોઈન કરીશું. પછી બોલ અને ફૂટબોલ. તો ટેનિસ બોલનું વજન હલકું હોય એટલે આ ચીચવો ઊંચો થાય અને ફૂટબોલનું વજન વધારે હોય એટલે ચીચવો નીચો થાય. કુકર અને વાટકો. તો કુકરનું વજન ભારે હોય એટલે આ ચીચવો અહીંયા નીચો જાય, અહીંયા નીચો જાય, નીચો જાય અને વાટકો હલકો હોય એટલે અહીંયા ચીચવો ઊંચો થાય. બૂટ અને કાંસકો. તો બૂટનું વજન વધારે હોય એટલે ચીચવો અહીંયા નીચો જાય, અહીંયા નીચો જાય અને કાંસકો હલકો છે એટલે ચીચવો ઊંચો થાય. પછી તમારે પરીક્ષામાં આવું પૂછાશે, ચિત્ર આપ્યું હશે અને વજન સાથે આપણે જોડવાનું, બન બેસતું જોડકા આપણે એ જોડવાના છે. કોણ કેટલું વજન ઉંચકી શકે એને એની સાથે જોડવાનું છે. તો પહેલું આપ્યું છે ચકલી. તો ચકલી શું ઉંચકીએ કે પાંદડું. પછી ગધેડો. તો ગધેડો આ સિમેન્ટની કોથરી, સિમેન્ટની કોથરી ગધેડાને આપી જોઈન્ટ અહીંયા કરવાનું આપણે. પછી હાથી. તો હાથી શું ઉંચકી શકે? લાકડા. પછી કૂતરો. તો અહીંયા બોલ. પછી કીડી. તો ખાંડ. અહીંયા આપણે આ ખાંડનો દાણો દોરેલો હતો, કીડીને આપણે ખાંડ સાથે જોઈન કરીશું. પછી એક સોકડો આપ્યો છે, એ શું ઉંચકી શકે? તો આ ઠેલી. તો આ ઠેલી વજન એ ઉંચકી શકે. અને પોપટ. તો અહીંયા મરચું. તો પોપટ શું ઉંચકી શકે? મરચું. બરાબર ને? આવી રીતે જોઈન કરવાના છે. પછી આગળ જોઈએ. એક આપણ પરીક્ષામાં આપણે પૂછાય છે, મમ્મી, ભાઈ, પપ્પા અને બહેન ત્રણ ચાર વ્યક્તિઓ આપણને આપ્યા છે. તો મમ્મી કયું વજન વધારે ઉંચકી શકે? તો 5 કિલો ચોખા. તો ભાઈ, તો 2 કિલો ખાંડ. તો પપ્પા, મમ્મી કરતાં ડબલ વસ્તુ ઉંચકી એટલે 10 કિલો ઘઉં.
અને બહેન ભાઈ કરતા અડધું વજન ઉંચીએ એટલે એક કિલો ઘી. આવી રીતે આપણે જોઈન કરવાના છે. તમારે લેસનમાં લખવાનું છે, તમારે લેસનમાં શું લખવાનું છે, આપણે અહીંયા પાઠ પૂરો થાય છે તો લેસન તો હોમવર્ક તો કરવું પડશે ને ગણિત ગમતની નોટમાં. તો ગણિત ગમતની નોટમાં આપણે આ લેસન કરવાનું છે. તમારે અહીંયા લખવાનું મમ્મી, ભાઈ, પપ્પા અને બહેન. પછી એ લખવાનું 2 કિલો ખાંડ, 5 કિલો ચોખા, 1 કિલો ઘી અને 10 કિલો ઘઉં. આવું લખીને તમારે એ જોઈન કરી દેવાનું છે. ગણિત ગમતની નોટમાં આટલું લેસન હોમવર્ક કરવાનું છે તમારે. અહીંયા આપણો પાઠ જોઈન, અહીંયા આપણો પાઠ પૂરો થાય છે. આપણે હવે આગળના પીડીએમમાં મળીશું. આવજો વિદ્યાર્થી મિત્રો.